હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા આવે એવું ગાજર અને લીલા મરચાંનું ચટપટું અથાણું. ગાજર ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને લોહીની કમીને પણ દૂર કરે છે. અત્યારે શિયાળામાં માર્કેટમાં એકદમ ફ્રેશ લીલા મરચાં અને લાલ ગાજર મળવાનું પણ શરૂ થઈ ગયું છે. તો આજે આપણે એમાંથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી આ અથાણું બનાવીશું, જે તમારા જમવાનો સ્વાદ બમણો કરી દેશે. આ અથાણાને એકવાર બનાવીને તમે આખા વરસ માટે પણ સ્ટોર કરીને રાખી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. ગાજર અને લીલા મરચાંનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલી ગાજરને આગળ પાછળનો થોડોક ભાગ કાપીને પિલરની મદદથી છોલી લીધી હતી. એ પછી એકવાર મેં એને ધોઈ લીધી છે. સાથે જ મેં આ રીતના 150 ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે, જે એકદમ ઓછા તીખા હોય છે. એનો આગળનો ડીચાવાળો ભાગ કાપીને આપણે વચ્ચેથી 4 ભાગમાં એને કટ કરી લઈશું. એકદમ નાના અને પતલા ટુકડા નહીં કરીએ, થોડા લાંબા અને જાડા ટુકડામાં જ કાપીશું, નહીં તો સુકાયા પછી એકદમ જ એ શ્રિંક થઈ જશે. તો એનો જે વચ્ચેનો બિયાવાળો અને વ્હાઈટ રેસાનો ભાગ છે એ પણ કાઢી નાખવાનો છે, કારણ કે એમાં જ તીખાશ વધારે હોય છે. તો આ રીતે મરચાંને આપણે કટ કરી લેવાના છે. હવે સાથે જ મેં 7 થી 8 જેટલા જે એકદમ તીખા લીલા મરચાં આવે છે એ લીધા છે. જે લીલા મરચાં હોય છે એ જ ક્યારેક ફ્રીજમાં પડ્યા લાલ થઈ જાય છે, તો થોડુંક અથાણું કલરફુલ દેખાય એ માટે મેં થોડા લાલ મરચાં પણ લીધા છે. તો આને બસ આપણે વચ્ચેથી આ રીતે 2 ભાગમાં જ કટ કરીને લેવાના છે. આ તીખા લીલા મરચાં ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના લેવા હોય તો સ્કીપ કરી શકો છો. તો ગાજરને પણ આપણે મીડિયમ ટુકડોમાં કટ કરી લઈએ. જો ગાજરનો સેન્ટરનો જે ભાગ છે એકદમ વ્હાઈટ હોય વધારે પડતો, તો તમારે આખો કાઢી લેવાનો છે. અહીંયા સેન્ટરથી પણ ગાજર લાલ જ છે, તો સેન્ટરવાળો ભાગ અહીંયા હું વધારે પડતો નથી કટ કરતી. તો ગાજર અને લીલા મરચાં બંનેને આપણે કટ કરીને તૈયાર કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો ગાજર અને લીલા મરચાં બધું જ મેં કટ કરી લીધું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. ધ્યાન રાખવું કે બંનેને આપણે બરાબર ધોયા પછી જ એડ કર્યા છે. હવે આપણે એમાં અડધી ચમચી એટલે કે હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું અને 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મીઠું અને હળદરને હવે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા હું ચમચાને બદલે એને આ રીતે ટોસ કરીને જ મિક્સ કરું છું, જેથી એકદમ સરસ મીઠું અને હળદર જે છે એ ગાજર મરચાંમાં લાગી જાય. સરસ મિક્સ કરી લીધા પછી ઢાંકીને 6-7 કલાક એને રહેવા દઈએ. 6 થી 7 કલાક પછી ગાજર અને લીલા મરચાંનું પાણી એકદમ સરસ અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. મીઠું અને હળદરનો સ્વાદ પણ એમાં આવી ગયો છે. તો હવે આપણે એને કપડાં ઉપર સૂકવી લઈએ. અહીંયા મેં એક કોટનનું કપડું પાથરી દીધું છે. એના પર આપણે પાણી નિતારીને ગાજર અને લીલા મરચાં સૂકવી લઈએ. આપણે 2 થી 3 કલાક માટે એને પંખા નીચે સૂકવવાના છે, પણ જો તમે એને તડકામાં સૂકવશો તો 1 થી 1.5 કલાકમાં એ સુકાઈ જાય છે. બસ ગાજર અને લીલા મરચાંનું પાણી બધું જ સુકાઈ જવું જોઈએ. અહીંયા મેં એને 1.5 થી 2 કલાક માટે તડકામાં સૂકવ્યા છે અને તમે જોઈ શકો છો બંને એકદમ સરસ સુકાઈ ગયા છે. પાણી પણ એનું બધું જ ઉડી ગયું છે. જો તમે એક ગાજરને દબાવીને જુઓ તો બિલકુલ પણ આંગળી ઉપર પાણી નથી લાગતું. હાથ એકદમ સૂકા છે. લીલા મરચાંમાં પણ બિલકુલ પાણી નથી. જો તમને સહેજ પણ પાણી વધારે લાગતું હોય તો થોડીવાર હજી તમે સૂકવી શકો છો. હવે મસાલો બનાવવા માટે એક મિક્સર જારમાં આપણે 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી રાઈના કોરિયા ઉમેરી દઈએ. 1 ટેબલસ્પૂન જેટલી આપણે લીલી વરિયાળી ઉમેરીશું અને બંનેને આપણે સહેજ અધકચરું રહે એ રીતે ક્રશ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો બંનેને મેં સહેજ અધકચરું ક્રશ કરી લીધું છે. એકદમ આપણે એનો બારીક પાવડર નથી કરવાનો, આ રીતે અધકચરું જ રાખવાનું છે. હવે ગેસ ઉપર એક નાની કડાઈમાં આપણે 1/4 કપ એટલે કે 60 ml જેટલું સરસિયાનું તેલ ઉમેર્યું છે, જેની જગ્યાએ તમે સિંગ તેલ પણ લઈ શકો છો. એને આપણે ગરમ થવા દઈએ. તો તમે જોઈ શકો છો તેલમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરીને ટોટલી એને ઠંડુ થવા દઈએ. હવે એક બાઉલમાં આપણે જે ગાજર અને મરચાં સૂકવ્યા હતા એ લઈ લઈએ. જે મસાલો પીસ્યો હતો એ પણ આમાં એડ કરી દઈએ. હવે એમાં આપણે 5 ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. કલર માટે આપણે એમાં 1 ટેબલસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. 1 ટેબલસ્પૂન આપણે વ્હાઈટ વિનેગર ઉમેરીશું, જેને સરખો પણ કહે છે. અહીંયા મેં જે ચાઇનીઝમાં આપણે યુઝ કરીએ છીએ વિનેગર એ લીધું છે. તમે ચાહો તો 2 નંગ મીડિયમ લીંબુનો રસ પણ લઈ શકો છો. તો જે તેલ ગરમ કર્યું હતું એ પણ ટોટલી ઠંડુ થઈ ગયા પછી એડ કરી દેવાનું છે અને સરસ આપણે મિક્સ કરી લઈએ. તો આપણું ગાજર લીલા મરચાંનું ટેસ્ટી ચટપટું અથાણું બનીને તૈયાર છે. અત્યારે મેં ક્વોન્ટિટી એની ઓછી રાખી છે, તો તેલ પણ ઓછું એડ કર્યું છે. તમે ચાહો તો થોડું તેલ વધારે ઉમેરીને કાચની જારમાં ભરીને આખા વરસ માટે પણ ફ્રીજમાં રાખીને આ અથાણું સ્ટોર કરી શકો છો.
તો હવે આ અથાણાને આપણે સર્વ કરી લઈએ. તમે પણ આ શિયાળાની સિઝનમાં આ અથાણાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ ઓછા મસાલા અને ઓછા તેલમાં બની જતું આ હેલ્ધી અથાણું છે, જે તમારી મેઇન ડિશનો સ્વાદ પણ બમણો કરી દેશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ગાજર મરચાના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.